હેલો ફ્રેન્ડ્સ, કેમ છો આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ। આજે હું એક નવી રેસીપી લઈને આવી છું જેનું નામ છે નાયલોન સેવ। આ ખૂબ જ ઝડપી બની જાય છે, દરેક નાસ્તામાં યુઝ થાય છે, તો તમે જરૂરથી બનાવો। આ નાયલોન સેવને તમે એક જ વાર બનાવીને 1 મહિના સુધી રાખી શકો છો અને અલગ અલગ ફરસાણમાં તમે ઉપયોગમાં લઈ શકો છો આને। તો ચાલો આપણે સ્ટાર્ટ કરી લઈએ નાયલોન સેવ બનાવવાનું। સૌપ્રથમ પહેલાં આપણે એક બાઉલમાં ચણાનો લોટ લેવાનો છે, એટલે કે બેસન। અહીંયા મેં ચણાનો લોટને ચાળવીને લીધો છે। અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું આપણે। અડધી ચમચી જેટલો જીરું અને અજમાનો, શેકેલા જીરું અજમાનો પાવડર એડ કરવાનો છે। સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરવાનું છે। ત્યાર પછી અહીંયા મેં 3 ચમચી જેટલું તેલ એડ કર્યું છે, જેનાથી ખૂબ જ પોચી બને છે આપણી નાયલોન સેવ। આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે। અહીંયા આપણે હાથ વડે લોટ બાંધવાનો છે, જેથી કરીને જે ગાંઠા છે એ બધા રહી ના જાય। જરૂર પ્રમાણે આપણે પાણી ઉમેરતા જઈશું। અહીંયા આપણે નાયલોન સેવનો જે લોટ છે એ સરસ રીતે બંધાઈ ગયો છે। આપણે એને 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખવાનો છે। 10 મિનિટ પછી જોઈશું તો આપણો લોટ સરસ સોફ્ટ થઈ ગયો છે। ત્યાર પછી અહીંયા સેવ પાડવાનું જે મશીન આવે છે એ આપણે લઈ લેવાનું છે। આ મશીનની અંદર અલગ અલગ આપણે શેપ આપેલા છે, તો આપણે જે ઝીણી સેવ છે એ આપણે લઈ લેવાની છે। એની જારી આપણે લઈ લઈશું। ત્યાર પછી એ મશીનમાં એડ કરી દેવાની છે અને જે આપણું મશીન છે એની અંદર આપણે બરાબર ફિટ કરી દઈશું અને મશીનની અંદર આપણે તેલ પણ લગાવી દેવાનું છે। અહીંયા આપણે થોડો તેલવાળો હાથ કરીને પછી જે લોટ આપણો છે નાયલોન સેવનો એ લોટ આપણે મશીનની અંદર એડ કરી લેવાનો છે, જેથી કરીને તમારા હાથે જે વધારાનો લોટ છે એ ચોંટે નહીં। ત્યાર પછી આપણે મશીનને બંધ કરી દેવાનું છે। અહીંયા આપણે તેલ ગરમ કરી દેવાનું છે। તેલ બરાબર ગરમ થાય એટલે આપણે હાથેથી પ્રેસ કરીને જે ઝીણી સેવ છે નાયલોન સેવ એ આપણે પાડવાની છે। તમે જોઈ શકો છો કેવી સરસ તળી રહી છે। એક બાજુ બરાબર શેકાઈ જાય એટલે આપણે બીજી સાઈડથી એને શેકવાની છે। આ રીતે ચીપિયાની મદદથી આપણે એને ફેરવી લેવાની છે। અહીંયા આપણી સેવ રેડી થઈ ચૂકી છે, તો આપણે એક જારીવાળા વાસણમાં કાઢી લઈશું અને આ જ રીતે આપણે બીજી સેવ પણ પાડી લેવાની છે। અહીંયા આપણી નાયલોન સેવ રેડી થઈ ચૂકી છે, તો ચાલો આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ। મેં અહીંયા સજાવટ માટે લીલા ધાણા એડ કર્યા છે, એ ઓપ્શનલ છે, તમે ઉપરથી ચાટ મસાલો પણ એડ કરી શકો છો। આ એકદમ પોચી સેવ છે, તમે નાના બાળકોથી માંડીને ઘરમાં બધાને જ આપી શકો છો અને દરેક નાસ્તામાં એનો ઉપયોગ કરી શકો છો। આ 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકાય છે અને એકદમ જલ્દીથી બની જાય છે, તો આ રેસીપી તમે જરૂરથી બનાવજો। જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુનું આપેલું બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં। અને આવી જ નવી નવી વાનગીઓ જોવા માટે મારી સાથે ને મારી ચેનલ સાથે જોડે રહો। થેન્ક યુ ફોર વોચિંગ।